I want you to keep on having fun and living life forever. Bye. This is my happy anniversary. Happy anniversary. Mama and Papa. Mama and Papa. I love you. हाय निकुंज मिसा जय जिनेन्द्र बेटा केम छो तमे त्या मजामां हशो। आजे तमने स्पेशियल विश करवानी छे। लग्नना 10 वर्ष तमे जे सुखमय शांतिथी सहकारथी समझथी काढ्या एवी रीते बाकीना जिंदगी सारी रीते काढजो। एकबीजा प्रत्ये सहानुभूति समझ अने सहकारथी जीवन पसार करजो एवी अमारी शुभकामना। निकुंज मिसा हैप्पी मैरेज एनिवर्सरी। जय जिनेन्द्र। એનિવર્સરીએ વહાલ છોયા નિકુંજ અને નિમિષાને વહાલના ઉમળકાથી ખોબો ભરીને વહાલ મોકલું છું। હૃદયના ઊંડાણથી અંતરભીના આશીર્વાદ મોકલું છું। હેપી મેરેજ એનિવર્સરી નિકુંજ નિમિષા। નિકુંજ એટલે મહેતા પરિવારનો ઝગમગતો તારો, વસંત તણા ફૂલનો ક્યારો, થોડો નાજુક પણ હિંમત વાલો છે, ઘણો જ મહેનતુ ને અત્યંત બુદ્ધિવાળો એવા નિકુંજ નિમિષાને ખૂબ ખૂબ આશીષ, ખૂબ ખૂબ આશીષ। નિમિષા એટલે વહાલી નિમિષા, કંટક વગરનો બાગ કે જેમાં કાંટા નથી, પંખીએ છેડેલો રાગ, પાનખરની વગરની વસંત અને સુગંધનો સાગર અનંત એવી વહાલી નિમિષા જેની હાજરીથી આખો પ્રભુભુવન ઉપવનમાં પલટાય છે એવી વહાલી લાડકી નિમિષાને હેપી મેરેજ એનિવર્સરી। ચાંદ કહે છે ચાંદની છે મારી, સૂરજ કહે છે રોશની છે મારી, બંને કહે છે ચમકાવું છું દુનિયા સારી, પણ હું તો કહું છું મારા નિકુંજ નિમિષાની જોડી प्यारी। निमिषा और निकुंज कुमार दोनों बेस्ट बागवान है। उन्होंने अपनी बगिया का बहुत अच्छी तरह से केयर किया। अपनी बगिया में 2 छोड़ वंशी और दर्शी का बहुत अच्छी तरह से ध्यान दिया। उनकी खुशबू चारों ओर फैल गई। ऐसे हमारे निमिषा और निकुंज कुमार को शादी की 10वीं सालगिरह पर हमारी शुभकामना। हैप्पी मैरिज एनिवर्सरी। निमिषा निकुंज कुमार, आप दोनों की जोड़ी कभी ना टूटे, खुदा करे आप एक दूसरे से कभी ना टूटे। यूं ही एक होकर आप ये जिंदगी बिताए कि आप दोनों से खुशियों की एक पल भी ना छूटे। जेवा 10 वर्ष तमारा आनंदमय बिताव्या तेवा आगामी वर्षों आनंदमय रहे तेवी हमारी शुभ आशीष। हैप्पी मैरेज एनिवर्सरी। हैप्पी मैरेज एनिवर्सरी। जय जिनेन्द्र। Yesterdays, plan your tomorrows and celebrate your today. Happy anniversary to Priya and Pooja. Love you. मुबारक हो आपको ये 10वां साल, खुशियों से भरा रहे ये अनोखा साल। गम का साया कभी आप पर ना आए, आप दोनों हमेशा खुलकर मुस्कुराए। हर मुश्किल में साथ एक दूसरे का पाए, हंसते हंसते जिंदगी संवारे। दुआओं में याद रखते हैं हम हरदम, खुश रहो आप हमेशा बस यही चाहते हैं हम। हैप्पी मैरिज एनिवर्सरी। हैप्पी मैरिज एनिवर्सरी। तुम जियो हजारों साल, साल तुम्हें मिले
सभी का प्यार। खुशी दुगनी हुई है आज, आज 10 पूरे हुए हैं साल। We love you। फूल है गुलाब का महकते रहो, ये जोड़ी है कमाल की, सलामत रहा करो। हैप्पी एनिवर्सरी बाय જીજન દીદી। હેલો નિકુંજ, રાની મિશા, જેમ ફૂલની સુગંધ સદાય મહેકતી રહે છે એવી જ આપણો પરિચય સદા મહેકતો રહે, એ જ આશીર્વાદ। નિકુંજ, લગ્નના 10 વર્ષ પૂરા થયા તો તમને મારા શુભ આશીષ, એક હેપી મેરેજ એનિવર્સરી। હાય નિકુંજ, નિમિષા, દાંપત્ય જીવનના પગરણ માન્યાને એક દસકો વીતી ગયો। એ દસકાના મીઠા મધુરા તમારા સહવાસના પ્રતિતિ રૂપે તમે વંશી અને દર્શી અમને અતુલ્ય અને અમૂલ્ય એવી સોગાત તરીકે ભેટ આપી છે। અમે તો તમને ભેટ રૂપે કશું આપતા નથી, પણ ફક્ત આશીર્વાદનો વરસાદ જ વરસાવીએ છીએ। અને અમે એવું ઈચ્છીએ છીએ કે તમારું દાંપત્ય જીવન સદાય માટે ફૂલોની જેમ, ફૂલોની પોરમની જેમ સદાય મહેકતું રહે એવી અમારા સૌની શુભેચ્છા। જય જીતેન્દ્ર। હેપી 10th એનિવર્સરી। वाह वाह राम जी जोड़ी क्या बनाई, भैया और भाभी को बधाई हो बधाई। सब रस्मों से बड़ी है जग में दिल से दिल की सगाई। हाय निकुंज भाई, निमिषा भाभी, हैप्पी 10th एनिवर्सरी। We love you, we miss you। એક્શન। હાય નિકુંજ, હાય નિમિષા, હેપી એનિવર્સરી। જેમ નિમિષા માટે નિકુંજ કિંગ ખાન છે એવી રીતે નિકુંજ માટે સિમરન નિમિષા છે। નિમિષાને જોઈ ત્યારે નિકુંજના દિલમાં હલચલ મચી ગઈ હતી અને તેના લીધે તેને એમ જ થયું કે દિલ ક્યાં કરે, આ દિલ્લગી એથી ઉધારની જિંદગી તો નહીં જ જીવાય। એટલે कुछ खट्टी कुछ मीठी एवी निमिषा ने ते कही दीधुं, हम आपके दिल में रहते हैं। પછી શું થયું प्यार तो होना ही था। અને આ બાજુ નિમિષાને પણ હોતે હોતે પ્યાર હો ગયા। અને પછી તો બધા શું કહેવા માંડ્યા, એક બાજુ બધા કે આજે ગુપ્ત રહી શક્યો ઇશ્ક છે એ ગુપ્ત ના રહી શકે, એટલે એક બાજુ બધાએ શું કીધું, આ તો રબને બનાની જોડી છે। અને બીજી બાજુ બધા કહેતા ले जाएंगे दिल वाले दुल्हनिया ले जाएंगे। આમ કરતા કરતા તો 10 વર્ષ વીતી ગયા અને જિંદગીના આ કભી ખુશી કભી ગમ આવતા રહ્યા, તો પણ તમે યુ મી ઓર હમની જેમ જિંદગી જીવતા રહ્યા અને આગળના વર્ષો પણ તમે આવો જિંદગી જીવતા રહો તેવી શુભકામના અને કભી અલવિદા ના કહેના। જય જીનેન્દ્ર, હેપી એનિવર્સરી। Many happy returns of the day, નિકુંજ એન્ડ નિમિષા। 10th એનિવર્સરી ની તમે આ દસકો નિકુંજ તે આખો દસકો લગ્ન જીવનનો વિતાવ્યો અને ઘણી ખુશીથી વિતાવ્યો। જીવન નિમિષાને પ્રાપ્ત કર્યા પછી ઘણા વળાંકો જીવનમાં આવ્યા, દરેક વળાંકોમાં વળતો રહ્યો અને જીવનનો આનંદ લેતો રહ્યો। શ્રેષ્ઠ કપલ તરીકેની તારી મંજિલ પર પહોંચવા માટે તે બેંગ્લોર, ટર્કી અને યુકે સુધીની મંજિલમાં સફર કરી અને એમાં વંશી અને દર્શી જેવા સ્ટેશનો પર તું થોભ્યો અને જીવનનો ઘણો આનંદ થયો। હું ઈચ્છું છું તારા શ્રેષ્ઠ કપલની મંજિલ પર પહોંચવા માટે તું ઘણી જલ્દી પહોંચી જાય એવી મારી શુભકામના અને બેસ્ટ વિશેસ।
નિમિષા તને તો કે મામા તમારો એકલો નિકુંજ નું બોલ કર્યું, મારું કઈ નહીં, મારી એનિવર્સરી નું શું. તો તારા માટે નિમિષા, નિકુંજ એટલે તારા માટે તો કિંગ ખાન. અને 10 વર્ષ પહેલા જ્યારે તું માયા મેમ સાહેબની જેમ એની જિંદગીમાં આવી ત્યારે પહેલા નશાથી નિકુંજ એકદમ તારા પર દીવાનો થઈ ગયો અને એ તો મોટો ચમત્કાર થઈ ગયો. લોકોના ડરથી તે કભી હા કભી ના કર્યું, પણ પછી તારા દિલની ચાહતથી લગ્નના અંજામ સુધી પહોંચી જ ગઈ. અને નિકુંજે બી દિલ વાલે દુલ્હનિયા લે જાયેંગે કઈ અને બાજીગરની જેમ બાજી મારી જ દીધી. નિકુંજ જ્યારે પોતાના પ્રમોશનના ચક્કરમાં યસબોસ કરતો આગળ વધતો રહ્યો ત્યારે તે પણ કુછ હોતા હૈ કઈ અને મોહબ્બતે સરાખો પર કરી અને કરણ અર્જુનની જેમ વંશી અને દર્શીને દુનિયામાં આગમન કરાવ્યું. પરદેશમાં બી રહી અને તમે દિલ તો હૈ હિન્દુસ્તાનીની ભાવના તમારી જે છે એ ઉત્તમ ઉદાહરણ છે. નિકુંજ ક્યારે દેવદાસની જેમ ઉદાસ બેઠો હોય ત્યારે તેના પર તે તારા દિલથી કભી ખુશી કભી ગમ અને એ દિલ સે દિલાસો આપ્યો અને નિરાશાની પળને ખુશીની પળોમાં ચલતે કરી દીધી. એવી જ રીતે તમે જીવનને આગળ વધાવતા રહ્યા. તમે સમયે સ્વદેશ પણ આવતા રહ્યા અને કહેતા રહ્યા એ દિલ તો હૈ હિન્દુસ્તાની. અને એવી રીતે તમારું જીવન આગળ વધતું રહે એવી ઘણી શુભકામના. જબ તક હૈ જાન, જબ તક હૈ જાન, જબ તક હૈ જાન. With lots of love, wishing a happy marriage anniversary. Give lots of love to Vansi and Rajita. Hi dear Nimisha and Nikunj, wishing you a happy marriage anniversary. Hi Nimisha. તને કદાચ યાદ નહીં હોય પણ તે ફર્સ્ટ ટાઈમ હેતલને મને એના વિશે કીધેલું કે એની હેરસ્ટાઈલના લીધે અમે એને ડિમ્પલ કહેતા હતા. અને નિકુંજ એટલી બધી મેમરીઝ છે કે અત્યારે તને તારી જોડે શેર નથી કરી શકતો. આપણા રિલેશનના લીધે ઘણા બધા રિલેશન એટલા બધા ક્લોઝ થયા છે અને ઘણા બધા આપણી જોડે જોઈન્ટ થયા છે. અત્યારે કેટલા ટાઈમથી આપણે નથી મળતા પણ તને ઘણો મિસ કરીએ છીએ અમે લોકો. Wishing you a big hug with love. ઘણી વખત નિમી સાહેબે બરણ કર્યો છે આપણા માટે અને જ્યારે બી હું ત્યાં આગળ આવતો હતો તો તું મારી પાસે બહુ ટાઈમ સ્પેન્ડ કરતો હતો જે ઘણા બધાને ગમતું તું નહોતું ગમતું. એ બધા રિલેશન આજે એટલા બધા ક્લોઝ થઈ ગયા છે કે એના લીધે ઘણું બધું બદલાઈ ગયું છે. અને દરેક પ્રસંગની અંદર તમારા પ્રસંગ કે અમારા પ્રસંગની અંદર અમે લોકો અને તમે લોકો એક સાથે હોઈએ છીએ. વર્ડ્સ નથી. વિશિંગ હેપી મેરેજ એનિવર્સરી. નિકુંજ કુમાર, જય જિનેન્દ્ર, wish you happy marriage anniversary. Wish both of you a very happy marriage anniversary. નિકુંજ કુમાર, વંશી દર્શી, જય જિનેન્દ્ર. તમારી લગ્નની વર્ષગાંઠના તમને ખૂબ વધામણા, ખૂબ વધામણા. હેપી નિકુંજ, તને હેપી અને મેરેજ એનિવર્સરી. નિકુંજને 10 વર્ષ લગ્નના પૂરા થયા ને વિડીયો મોકલું છું એમ કહો. હેપી મેરેજ એનિવર્સરી. હેપી મેરેજ એનિવર્સરી. નિકુંજ, નિમિષા કેમ છો? જોતામાં 10 વર્ષ લગ્ન જીવનના નીકળી ગયા. આનંદની વાત છે. આજના 20 ફેબ્રુઆરી દિવસે મારી શુભેચ્છા. લગ્ન જીવન સફળમય રહે, યશકારી રહે, આનંદમય રહે. આદિનાથ ભગવાનની કૃપા તમારી પર રહે એના માટે વી વિશ યુ હેપી મેરેજ એનિવર્સરી. દર્શી અને વંશીને મારી યાદ આપશો. પપ્પા મમ્મીના આશીર્વાદથી દરેક જીવનમાં દરેક કાર્યમાં સફળ થાઓ અને દાદા દાદી કાકા કાકીના આશીર્વાદ તમારી પર રહે છે એવી ભાવના સાથે વિશ યુ હેપી મેરેજ એનિવર્સરી. નિકુંજ, નિમિષા, જય જિનેન્દ્ર, હેપી મેરેજ એનિવર્સરી. ખૂબ ખુશ રહો, સુખી થાઓ, આગળ વધો, સુખી રહો. બસ એવો મારા આશીર્વાદ. નિમિષા ભાભી, હાય, હાઉ આર યુ? હેપી મેરેજ એનિવર્સરી. યાર શું મસ્ત 10 years ખતમ થઈ ગયા છે. હવે તો અમે લોકોને તો બહુ મોટી પાર્ટી જોઈએ છે. અમે લોકો આવી જાઓ જલ્દી અહીંયા, પછી આપણે મસ્ત રીતે સેલિબ્રેટ કરશું.
Okay, chalo, bye. Have a nice day. Enjoy. Take care. Bye. Bye. Happy wedding anniversary, 10th anniversary. Can't believe that 10 years khatam thai gaya che. And come soon. We miss you a lot. Love you loads. Give love to Vanshi and Darshi too. I wish you a very happy wedding anniversary to both of you, Bhavi and Bhai. I'm hoping you would have a great time with everyone out there, Jinesh Bhai and everyone. So, have a blast. Hope Vanshi and Darshi is doing great. Bye. Bye. Happy marriage, Nikunj. Nikunj, many many happy returns of the day. નિમિષા બેટા મજામાં? હેપી મેરેજ એનિવર્સરી. 10 વર્ષ થઈ ગયા ને મેરેજ કરે. ખૂબ સુખી છે ને, એવી સુખી રહેજે. અને જલ્દી જલ્દી મુંબઈ આવી जा. તારા વગર મને ગમતું નથી. બહુ યાદ આવીશ. Nimisha and Nikunj wish you a very very happy wedding anniversary. Happy marriage anniversary. આ વખતે તો તમે લંડન નહીં આવી શક્યા, but definitely next year we will definitely come there and wish you personally. Love to Vanshi and Darshi. Wish you a very very happy wedding anniversary. Happy marriage anniversary to Nimisha and Nikunj. Our company incorporated 10 years before, already issues 2 bonuses. Over to Dishita. Hi Fia and Fua. Happy marriage anniversary. This is a small gift. I have made this for you. With love to Vanshi and Darshi. Bye. Hi Nimisha. Hi Nikunj. Correct. So, hi Nimisha. Hi Nikunj. આટલામાં શું થાય બીજા આપવાના છે. Hi Nimisha. Nikunj, Nimisha, હું તને અરે ને So, Ninis. Hi Nimisha, hi Nikunj. આ તમારા માટે છે. ક્યારેક ગુસ્સો કરીએ પણ સારા માટે કરતા હો બૈરા. So Nimisha, Nikunj, wish you a happy marriage anniversary. 10 વર્ષ ખૂબ ખૂબ મુબારક હો. ખાટી મીઠી તેમ છતાં ચટપટી મેરેજ લાઈફ. Yes. હેપી મેરેજ એનિવર્સરી નિમિષા નિકુંજ. નોર્મલી શું ભૂસું બી આપણને ખાટું મીઠું ભાવે, એ ભાવે ચટપટી, એટલે મેરેજ લાઈફ ખાટી મીઠી મજા આવે. કોઈ મને એક વસ્તુ મને કોઈ કીધેલું કે ડોન્ટ મેરી, યુ મે રિગ્રેટ. મેં શું કીધું ખબર ને? ડોન્ટ લીવ, યુ મે ડાઈ. સો હેપી મેરેજ એનિવર્સરી દર વર્ષે આવી ધમાલથી ઉજવીએ અને 10મું વર્ષ છે. દર 10 વર્ષે આવી રીતે પાછા વિશ કરીએ. હવે હસવાનું બંધ કર. કેક મોકલો. ગિફ્ટ પણ રિટર્ન ગિફ્ટ પણ. બાય, ટેક કેર. નિમિષા ફિયા, હેપી એનિવર્સરી. મેં ડેડી અને મમ્માનું શૂટિંગ કર્યું હતું, એટલે પહેલી કેક મારે જ મળશે, ડેડી મમ્મીને નહીં મળે. Nimisha, to my dearest Nimisha's best and best sister and Jiju, happy marriage anniversary and enjoy your marriage life. જેવી રીતે આ 10 વર્ષ પૂરા કર્યા એવી રીતે આગળ બી ફાઇન તમારી લાઈફ જાય. બાય. Happy marriage anniversary to my sweet Masa and Masi. Cake આપો, ચોકલેટ આપો, આઈસ્ક્રીમ આપો. હાય નિકુંજ, ઉર્ફે સારું, અને હાય નિમિષા, ઉર્ફે કાજોલ. તમે બંને જણાએ મહેતા પરિવાર અને શાહ પરિવારનો સંગમ કરાવ્યો અને 10 વર્ષથી ખુશીઓના રંગ ભરી દીધા અને હળી મળીને તમે તમારો સુંદર સુનહેરો સંસાર રચાવ્યો. પરદેશમાં રહીને પણ તમે અમને નથી ભૂલ્યા અને અમે પણ તમને દિલથી અને ખુશીથી બહુ જ યાદ કરીએ છીએ. Wish you many happy marriage anniversary. Enjoy a lot. Happy marriage anniversary, Nikunj and Nimisha. અરે વાહ. Hi Nimima. Hi Nimima. Happy marriage.
હાય બડી, હાય નિમિષા. તમારી આ રિલેશનશિપની શરૂઆત અહીંયા થઈ હતી અને જોતાને આજે 10 વર્ષ પૂરા થઈ ગયા છે અને શરૂઆત થઈને લઈને આજે 10 વર્ષ સુધી હર એક પલ જે જર્નીમાં વિતાવેલા છે બહુ જ આનંદલાયક હતા, બહુ જ સરસ હતા અને હજી પણ આગળ આ જર્ની તમારી બહુ જ સુખદ રહે. બોમ્બેથી લઈને બેંગ્લોરથી લઈને યુકે સુધી હર એક પલ બહુ જ સરસ ગયા છે અને આ જર્ની તમારી બહુ જ સરસ છે. યુકેમાં આપણે બધાએ સાથે તમારો નિમિષાબેનનો બર્થડે સેલિબ્રેટ કરો, નિકુંજભાઈનો બર્થડે સેલિબ્રેટ કરો. આપણે પુલ બીચ બધે ફર્યા, શોપિંગ કરી. હવે આજે તમારી એનિવર્સરી આવી છે જે સેલિબ્રેટ કરવા અમે ત્યાં આવી નથી શક્યા. તેથી અમે અહીંયાથી તમને આ યાદગીરી સાથે અને દિલથી એ દિવસની શુભેચ્છાઓ મોકલીએ છીએ. Wish you a very happy marriage anniversary. Congratulations and celebrations. We want the world to know how special you are. बार बार ये दिन आए, बार बार ये दिल गाए, तुम जियो हजारों साल. Happy anniversary. Happy anniversary. Make this bond of love be the same as the day passes, as you all grow older together. બોસ, સમયમાં કેટલો પણ પરિવર્તન આવે, સમય કેટલો પણ આગળ વધે, એક ચીજ કાયમ રાખજો, એ છે તમારો પ્રેમ. રોજ પ્રેમ કરજો, રોજ પ્રેમ કરજો. પણ એક મિનિટ સાથે Once again, wish you marriage anniversary and great companionship ahead. Bye bye. Happy anniversary, Meru. Shimani. Happy anniversary, Nikun Nimisha ko. Badai ho to badai. Badai ho to badai. Nikun Nimisha ko. Nikun Nimisha ko. Badai ho to badai. Badai ho to badai. Thank you. હેપી એનિવર્સરી નિમિષા. આજના દિવસે 10 વર્ષ પહેલાના આજના દિવસે તું તારી નવી જિંદગીની શરૂઆત કરી હતી અને તે તારી જિંદગી ખૂબ સુખમય નીવડી અને હજુ પણ તારી જિંદગી ખૂબ સુખમય ને શાંતિથી નીકળો. તારા જીવનમાં બે ફૂલ ખીલ્યા તે પણ ખૂબ સુખી થાય એ જ અભિલાષા સાથે ખૂબ આશીર્વાદ. ખૂબ આશીર્વાદ. બોલો. આજે તમે બધા અમારી સાથે હોત તો તમારી એનિવર્સરી આપણે બધા સાથે સેલિબ્રેટ કરત. મેની હેપી રિટર્ન્સ ઓફ ધ ડે. હેપી એનિવર્સરી. બસ બંધ કરી દઉં ને. નિકોલ, નિમિષા, હેપી એનિવર્સરી. હેપી એનિવર્સરી. Happy marriage anniversary, Nikunj and Nimisha. Pia. Hi Pia. Hi Nimisha. Hi Jiju. What's up? Happy marriage anniversary. કેટલા વર્ષ થયા? 10 વર્ષ. હે 10 વર્ષ થયા. Wish you may live a long life. ચલો happy marriage anniversary once again. ચલો પપ્પાજી. કોને તમે આમ એને જો એ કરો છો, વિશ કરો છો? અરે દીદી અને જીજુ. અરે વાહ. હાય નિમિષા. હાય નિકુંજ કુમાર, મજામાં? વંશી મજામાં? બાકી બધા મજામાં છો? હેપી મેરેજ એનિવર્સરી અને આ જ રીતે આપની આગળની લાઈફ પણ લીલી છાડી બની રહે. સુખી થાઓ, ખૂબ કમાઓ. ઓકે ચલો. કટ. લગ્નને 10 વર્ષ થયા તે બધા શુભ આશીર્વાદ. આપના બંનેનું જીવન ભગવાન સદાય સુખમય રાખે અને જીવનમાં ઉન્નતિ કરો
એ જ અંતકરણથી આશીર્વાદ. હેપી મેરેજ એનિવર્સરી. થેન્ક યુ. Krupa, Vidhi, Jinesh, Sweta. Happy marriage anniversary, Nikunj Nimisha. મને ક્યારેય ખબર નથી કે મને નિમિષાબેન નિકુંજ કુમાર સાથે આટલો બધો ટાઈમ રહેવા મળશે અને જ્યારે હું અહીંયા આવી તો એમ હતું કે કેવી રીતે શું બટ ઇટ વોઝ વેરી ગુડ. હવે મને એમ છે કે મને હવે અહીંયાથી નથી જવું અને આ લોકો સાથે જ રહેવું છે. સો થેન્ક્સ ફોર એવરીથિંગ અને અગેન હેપી મેરેજ એનિવર્સરી. અને હવે શું છે કે જો અવાજનું તો આ જ રહેશે એટલે નિકુંજ કુમાર તમારે તો મને આજ અવાજમાં ગુડ ઓર બેડ સહન કરવી જ પડશે અને હું તો બોલીશ એટલે બોલીશ જ. ચલો હવે સેલ લાગ્યું છે એક્ઝામમાં. નિમિષાબેન હાય નિમિષા ભાભી, નિકુંજભાઈ, હેપી વેડિંગ એનિવર્સરી. અમારા નિમિષા ભાભી, નિકુંજભાઈ, અમારા રિલેશનશિપનો ફર્સ્ટ સ્ટેપ તમે જ ઇનિશિએટ કર્યો. તો અમે લોકો હમણાં સાથે છીએ અને આપણે જ્યારેથી મળ્યા છે, જોઈન થયા પછી, તો તમારા લોકોના સપોર્ટથી જ મને બહુ સારું લાગ્યું અને ક્યારેય મને એવું ફીલ નથી થયું કે તમારે જે જ જેઠાની છે. ઓલવેઝ ભાઈ બહેન જેવું જ લાગ્યું છે. એમ કે બહુ મજા આવી બધા સાથે અને બહુ મજા આવે છે. અત્યારે અહીંયા આગળ લંડનમાં બી બહુ ફાન મજા આવે છે. અને આ જે સ્પેશિયલ ડે છે તમારો એનિવર્સરીનો, એ ખાલી તમારા માટે જ સ્પેશિયલ નથી, એ તમારાથી બી વધારે અમારા માટે બહુ સ્પેશિયલ છે. જીનેશ હાય નમસ્કાર ભાભી, નિકુંજભાઈ. રીતિએ બહુ સારું કહી દીધું તો મારે થોડું ખરાબ કહીને એટલે તમે બહુ ખુશ ન થઈ જાઓ કારણ કે આટલો સ્પેશિયલ ડે છે, એટલી પાર્ટી કરશું, ખુશીનું તો બહુ બધું થશે પણ હવે થોડું કંઈક તો તમારે સ્પેશિયલ આદતોના બારેમાં મને યાદ આવે છે. પહેલી પાંચ એ તો મને કહેવા તો જેમ કે મારી લાઈફમાં આઈ ડોન્ટ થિંક મેં બીજો કોઈ માણસ જોયો છે જે શૂઝ પહેરીને સૂઈ જાય રાત્રે કે 10 દિવસ એક્સ્ટ્રા હોય લાઈફમાં તો બી 9 દિવસ પત્યા પતિના 23 કલાક પત્યા પછી છેલ્લા કલાકે જ કામ કરવાનું શરૂ કરે. અત્યારે અમે બી લાસ્ટ કલાકમાં કરી રહ્યા છે એનિવર્સરીના આગલા દિવસે. અમે લોકો બહુ પહેલા વિડીયો બનાવી શકતા હતા પણ ના, કાલે એનિવર્સરી 11 વાગ્યા સુધી જાગ્યા કે લાસ્ટ ડે પર બને તો નિકુંજની એનિવર્સરી કહેવાય. નિમિષા ભાભી માટે કરવું હોય તો 1 વર્ષ પહેલાથી પ્લાનિંગ સ્ટાર્ટ કરવું પડે. એટલે આ કોન્ટ્રાસ્ટ જ ગજબ છે. બટ મજાક અલગ. મારી લાઈફમાં જે બી શીખ્યો છું નિકુંજભાઈને લીધે. ખરાબ આદતો થેન્કફુલી મેં શીખી નથી, અમુક પણ બાકી જે બી સારી શીખી છે નિકુંજભાઈથી જ શીખી છે. અને નિમિષા ભાભી ઇઝ વન ઓફ ધ મોસ્ટ અમેઝિંગ એન્ડ મોસ્ટ રિસ્પેક્ટેબલ પર્સન ઇન માય લાઈફ. સો very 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 happy wedding anniversary to both of you. અને નિમિષા ભાભી નેક્સ્ટ ટાઈમ સેલ લાગે તો પ્લીઝ ગાંડા ના થતા અને પ્લીઝ ગાટા નહીં પાડતા. અને નિકુંજભાઈ એટલીસ્ટ 5 નહીં 10 મિનિટ પહેલા નેક્સ્ટ કામ માટે રેડી થાય છે. બાય બાય. ઈશા બોલો હેપી મેરેજ એનિવર્સરી ચાચુ એન્ડ ચાચી.
ચાચી, we love you.